તો આખરે આ 4ની આત્મહત્યા તેની પાછળનું કારણ શું છે? જે સુસાઇડ નોટમાં લખવામાં આવ્યું છે તે કારણ છે કે અન્ય કોઈ કારણ છે તે અંગે પણ શોધખોળ ચાલી રહી છે. પરંતુ ચોંકાવનારી વાત એ છે કે આ ચારેય બહેનપણી અને એક સાથે આત્મહત્યા શા માટે કરી છે? એવા કયા કારણો હોઈ શકે છે? શું બંને અથવા તો ચારે જે સખી હતી એકબીજાને સમજાવી ન શકી? કયા એવા કારણો છે કે જેની પાછળ આ આત્મહત્યા નું કોકડું જે છે તે ગૂંચવાયેલું છે? આ તમામ મુદ્દે આપણે ચર્ચા કરીશું. કઈ માનસિક પરિસ્થિતિ હશે જે પરિસ્થિતિમાં તેઓએ આ નિર્ણય લીધો છે તે પણ આપણે જાણીશું. મારી સાથે ગેસ્ટ પેનલ જોડાય છે. ડોક્ટર રોનક ગાંધી, કાઉન્સિલર આપણી સાથે જોડાયા છે. રોનકભાઈ, આપનું પણ સ્વાગત છે. તમામ મિત્રોનું સ્વાગત છે. પહેલા ડોક્ટર આપની પાસે આવીશ. આમાં પણ રોનકભાઈ, આ જે કિસ્સાને અત્યારે જોતા, પ્રાથમિક રીતે જોતા આપને એવું જ લાગે છે કે કારણો અલગ અલગ હશે, પરંતુ ક્યાંક દિશા એક તરફ આ લોકોને મળી કે ના, આના સિવાય હવે મોત સિવાય છુટકારો જ નથી, આ સોલ્યુશન આનું કદાચ આવી જ ન શકે, એવું કંઈક? એટલે મને એવું લાગે છે કે કોઈક રીતે આ ચારે યુવતીઓ, ચારે સહેલીઓ એક ખોટા વિચારની અંદર ફસાઈ ગઈ હોય, અને એ કયા સંજોગોમાં એમને ઇન્ટરનેટ ઉપરથી કે આવા બીજા કોઈ કિસ્સાઓને જાણીને કે એમને ખરેખર શું તકલીફ હતી અને જેના કારણે એક સુસાઇડનો, આત્મહત્યાનો વિચાર આવ્યો, અને એમાં એટલા હદે એ લોકો ફસાઈ ગયા. જેમ કે અત્યારે યુવાનો પબજી અને એવી બધી ગેમ્સ રમતા હોય છે, પણ એમાં એટલી હદે ઇન્વોલ્વ થઈ જાય છે કે એ બાકીના જીવનનું આખું એક વિશાળ પિક્ચર, એક દ્રશ્ય કદાચ ભૂલી જઈને એની સાથે એટલા બધા એ જ વિચારની અંદર ઓતપ્રોત થઈ જતા હોય છે કે એમને ખ્યાલ જ નથી હોતો કે ક્યાં એ સરકી ગયા આત્મહત્યાની અંદર. પરંતુ આ કિસ્સો છે બનાસકાંઠાનો કિસ્સો છે અને ઠાકોર સમાજની યુવતીઓ છે. જે રીતે આપણે પણ જોયા છે ઠાકોર સમાજના લોકોને, અને જે રીતે બનાસકાંઠાનો કિસ્સો સામે આવ્યો છે એ રીતે સમજી શકાય કે એટલા બધા એડવાન્સ આ પરિવારમાંથી નહીં હોય, જે રીતે અત્યારે પ્રાથમિક જોતા લાગી રહ્યું છે. જો આ એડવાન્સ નથી, ગામડામાંથી આવે છે અને ચારે આ સખી છે, તો પછી એવા કયા કારણો હોઈ શકે? રોનકભાઈ, ખરેખર બહુ જ સમજવાની વસ્તુ છે. કોઈ લવ અફેરનો કોઈ કિસ્સો હોઈ શકે, કોઈ સામાજિક એમના કૌટુંબિક પ્રશ્ન હોઈ શકે, અને અત્યારે જેવી રીતે લવ અફેર કે સેક્સ્યુઆલિટીની અંદર એલજીબીટી કમ્યુનિટી અને એમના શું સંબંધો હોય, કાં તો એમના કોઈ બોયફ્રેન્ડ હોય, કોઈ પ્રેમી પ્રેમિકાનો કિસ્સો હોય, અથવા તો બે સ્ત્રી, બે છોકરીઓ કોઈની પ્રેમી હોય, કે એવા એમના કુટુંબની અંદર કોઈ પ્રશ્ન હોય, કોઈ ભણવાનો પ્રશ્ન હોય, કોઈ ફાઇનાન્શિયલ એ લોકોની મુસીબતો હોય, અથવા તો ડૉક્ટરે કીધું એમ ડિપ્રેશન કે હતાશા કોઈ એક વ્યક્તિને હોય, પણ બીજા બધા એમને એમની દોસ્તીની ખાતર એક હદની પાર પણ જવા માંગતા હોય. એટલે એવું જરૂરી નથી કે વધારે એડવાન્સ લોકો હોય એમની પાસે બધા રસ્તા હોય. અત્યારે ઇન્ટરનેટ તો ગામે ગામ દરેક જગ્યા પર છે, મોબાઈલ અને જી. રોનકભાઈ, જો આપ કાઉન્સિલર હોત તો આપ કેવી રીતે અમને સમજાવત, કદાચ જો આવી કોઈ સલાહ લેવાનું આ લોકોએ નક્કી કર્યું હોત તો? એટલે સૌથી પહેલા તો મને અત્યારે એવું લાગી રહ્યું છે કે આપણે એમના વિશે જે ચર્ચા કરીએ છીએ એ લોકો કઈ મનસ્થિતિ અને કઈ પરિસ્થિતિમાં હોય એ આપણને એનો સાચું વિગત આપણને ખ્યાલ નથી. એ સૌથી પહેલા તો એમના માટે એક પ્રાર્થના કરવી જોઈએ કે જે કંઈ પણ એમણે પગલું ભર્યું, હવે એમાંથી પાછું તો આવી શકતું નથી. અને અત્યારે હું એમ કહીશ કે આપણે ચર્ચા એટલા માટે કરીએ છીએ કે એનું જો સાચું કારણ ખ્યાલ આવે અને તો એમના જેવા બીજા લોકોને પણ બચાવી શકાય, અને એમના જે કુટુંબીજનો ને જે દુઃખની આખી પરિસ્થિતિમાં આવી ગયા છે એમના પ્રત્યે હમદર્દીનો ભાવ આપણે રાખી શકીએ. હું જો કાઉન્સિલર હોઉં તો સૌથી પહેલાં તો કોઈ વ્યક્તિને મળીને, એ વ્યક્તિ જ્યારે વાત કરતો હોય એના અવાજથી, એની આંખોથી, એને મળીને જ એક એવો ખ્યાલ આવતો હોય કે આ વ્યક્તિ કેટલી હતાશામાં છે, કેટલી નિરાશામાં છે, અને જીવન પ્રત્યેનો અભિગમ. જ્યારે મારી પાસે જિંદગી હેલ્પલાઇન જે પોલીસ કમિશનરની ચાલે છે એનો હું કાઉન્સિલર તરીકે સેવા આપું છું. કોઈ પણ વ્યક્તિ આવે અને એને પૂછીએ કે ક્યારેક આપઘાત કરવાના, આત્મહત્યાના વિચારો આવે છે, કેવી રીતે એ તરત ના કહી દે છે, અથવા તો કેવી રીતે સ્વીકારે છે કે હા મને એવા વિચાર આવે છે, તો એ નિર્ણાયક ક્ષણ બને છે. વ્યક્તિ જેવી રીતે કોન્ફિડન્ટલી કહી શકે ના ના એવું તો ક્યારેય વિચાર નથી, તો એ એક કાઉન્સિલર તરીકે
એક મેડિટેશન ફેસિલિટેટર તરીકે એક ખ્યાલ આવતો હોય છે. અને એક એવું વાતાવરણ આપવામાં આવે, એક એવી ફિલિંગ આપવામાં આવે કે એ લોકોને એક સેફ ફિલિંગ થાય કે એ વધારે બોલી શકે. એટલે એમના પ્રત્યેની હમદર્દી અને એમના જે કોઈ પણ પ્રશ્ન હોય એનો સ્વીકાર અને એને સાંભળવામાં આવશે, કોઈ પણ જાતના જજમેન્ટ કર્યા વગર, કોઈ પણ જાતની ગુનાની લાગણી એમને આપ્યા વગર એ લોકો એકદમ મુક્ત દિલે એ જે કોઈ પણ એમની અંદર જે ચાલી રહ્યું હોય એ જો બહાર કહી દે કોઈ ફ્રેન્ડ્સને કે આવા કોઈ હેલ્પલાઇન કે કોઈ ડોક્ટર કે કોઈ સોશિયલ વર્કરને, અને કદાચ એ વિચાર એમના મગજમાંથી જતો રહી શકે છે. બિલકુલ બિલકુલ. પરંતુ એ માટેના પ્રયત્નો થવા જોઈએ, કારણ કે એ જે ફિલિંગ્સ છે સામેવાળાને સમજાવવી પણ જોઈએ, ત્યારે જ કદાચ આ એક જે પ્રોસેસ છે એ આગળ વધી શકે છે. ડૉક્ટર આપનો, મીરાબેન અને રોનકભાઈ આપનો પણ આભાર અમારી સાથે જોવા બદલ. તો 4 સખીઓની આત્મહત્યા ઘણા બધાની આંખો ખોલી નાખી છે. કારણો ધીમે ધીમે બહાર આવશે, પરંતુ જે અહીંયા ચર્ચામાંથી સામે આવ્યું છે કે જો ડિપ્રેશનમાં હોય તો પરિવારે સૌથી પહેલાં તેને સાથ આપવાની જરૂર છે. નેગેટિવિટીમાંથી તેમને પોઝિટિવિટી તરફ આપે દોરવાની જરૂર છે. તો ડિબેટમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો.